હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ RA3 એકેડમી. તો આજે સાયન્સ એન્ડ ટેકનોલોજી સિરીઝમાં નવો વિડીયો સ્પેસ ટેકનોલોજી પાર્ટ 5. અને આજે આપણે ભારતની લોન્ચ સાઇટ્સ વિશે વાત કરીશું. એન્ડ વોટ ઇઝ લોન્ચ સાઇટ? લોન્ચ સાઇટ એટલે કે જ્યાંથી આપણે આપણા મિશન્સ લોન્ચ કરીશું, એટલે કે જે જગ્યાએથી આપણે રોકેટને ઉડાવીશું અને અવકાશમાં મોકલી દઈશું. તો ચલો વધારે વાર ન કરતા આપણે જોઈએ કે લોન્ચ સાઇટ્સ કઈ છે ઇન્ડિયામાં અત્યારે. સો ફર્સ્ટ લોન્ચ સાઇટ જે વિક્રમ સારાભાઈએ જ્યારે લોન્ચ સ્ટાર્ટ કર્યા ત્યારે જે સ્ટાર્ટ કરી હતી તે અહીંયા હતી. ઇન્ડિયાનો આ દક્ષિણ ભાગ છે, જસ્ટ એટલો લીધો છે બીકોઝ લોન્ચ સાઇટ્સ અહીંયા જ કોન્સન્ટ્રેટેડ છે એટલા માટે. સો આ જગ્યાએ કયું સ્ટેટ આવશે? યસ, કેરળ. તો કેરળ અથવા કેરાલા ઇંગ્લિશમાં કહેવાશે. તો કેરળમાં તિરુવનંતપુરમ એટલે કે ત્રિવેન્દ્રમ જેને પહેલા કહેવાતું, એ તિરુવનંતપુરમ ડિસ્ટ્રિક્ટમાં થુંબા કરીને જગ્યા આવેલી છે. તો આ જે થુંબા છે ત્યાં વિક્રમ સારાભાઈએ ફર્સ્ટ લોન્ચ સ્ટેશન સ્ટાર્ટ કર્યું હતું. 1962માં તેનો ફાઉન્ડેશન સ્ટોન લે થયો હતો અને 1963માં એને ઇનોગ્રેટ કરવામાં આવ્યું હતું. અને ત્યારે જ્યારે એ સ્ટાર્ટ થયું હતું ત્યારે એને કહેવાતું હતું થુંબા ઇક્વેટોરિયલ રોકેટ લોન્ચિંગ સ્ટેશન. તો પ્રથમ આને કહેવામાં આવતું હતું થુંબા ઇક્વેટોરિયલ રોકેટ લોન્ચિંગ સ્ટેશન. પણ હવે એને શું કહેવાય છે? હવે એનું નામ બદલી નાખ્યું છે. હવે એને કહેવાય છે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર. વિક્રમ સારાભાઈના નામ પરથી એનું નામ બદલીને હવે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર કરવામાં આવ્યું છે. શા માટે વિક્રમ સારાભાઈએ તે વખતે આ જગ્યાની પસંદગી કરી હતી? બીકોઝ જ્યારે પણ લોન્ચ કરવા હોય, આપણે કોઈ પણ વસ્તુ અવકાશમાં મોકલવી છે તો એવી જગ્યા ચૂઝ કરવી પડે કે જ્યાં ગુરુત્વાકર્ષણ બળ એટલે કે ગ્રેવિટેશનલ ફોર્સ મિનિમમ હોય. અને મિનિમમ ગ્રેવિટેશનલ ફોર્સ આપણને અર્થ ઉપર ક્યાં જોવા મળશે? અર્થ ઉપર એ આપણને જોવા મળશે ઇક્વેટર ઉપર એટલે કે વિષુવવૃત્ત ઉપર. તો વિષુવવૃત્ત ઉપર ગ્રેવિટેશનલ ફોર્સ જે છે તે મિનિમમ હોય, પોલ્સ ઉપર મેક્સિમમ હોય. ઇક્વેટરથી પોલ્સ તરફ જ્યારે જઈએ તો ગ્રેવિટેશનલ પુલ જે છે એ વધતો જાય. અને એટલા માટે ઇક્વેટરથી જેટલું પાસે લોકેશન હોય તેટલું ગુરુત્વાકર્ષણ બળ ઓછું થાય. અને શા માટે ગુરુત્વાકર્ષણ બળ ઓછું જોઈએ? બીકોઝ ગુરુત્વાકર્ષણ બળ કોઈ પણ વસ્તુને નીચેની તરફ ખેંચશે, પૃથ્વી તરફ ખેંચશે, અને આપણે તો જવું છે ઉપર ને. તો જેટલું મિનિમમ ગુરુત્વાકર્ષણ બળ હોય તેટલા ઇઝીલી આપણે ઉપર જઈ શકીએ, ફ્યુઅલ થોડું ઓછું વપરાય. અને એના કારણે ફર્સ્ટ જે આપણી લોન્ચ સાઇટ હતી તે હતી અહીંયા વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર. કેમ કે ઇક્વેટર આપણને ખબર જ છે કે ભારતની દક્ષિણે આવેલું છે. ઇન્ડિયાનો સધર્ન ટીપ જે છે તે 8°4' નોર્થ લેટિટ્યુડ ઉપર છે. એટલે હવે આ 0 ડિગ્રીથી 8°4' નજીક થયા. અને એટલા માટે જેટલા સાઉથમાં આપણે રાખીએ તેટલું આપણે રોકેટ ઉપર ગુરુત્વાકર્ષણ બળ ઓછું લાગશે અને એના કારણે અવકાશમાં આપણે ઇઝીલી જઈ શકીશું. સો આ રીઝન હતું કે એમને ત્યારે આ સિલેક્ટ કર્યું હતું. પણ અહીંયા એક પ્રોબ્લેમ હતો. જ્યારે આપણે કોઈ પણ લોન્ચ કરીએ તો તે વખતે રોકેટ જે છે એ અહીંયાથી ઉડશે અને ઉડશે એટલે પૃથ્વીની ગતિ કઈ બાજુ? વેસ્ટ ટુ ઈસ્ટ થાય. અને એના કારણે આ જગ્યાએ એવું થતું કે આપણું જે રોકેટ ઉડશે એ ઈસ્ટવર્ડ સાઈડ ટર્ન લેતું. અને એના કારણે જો આ બાજુ ટર્ન લે તો તમે જુઓ કે અહીંયા આપણા ઇન્ડિયાનો લેન્ડ પાર્ટ પણ છે, એઝ વેલ એઝ શ્રીલંકા પરથી આ રોકેટ્સને પસાર થવું પડતું. અને ઇન્ટરનેશનલ લો એવો છે કે કોઈ પણ રોકેટ જ્યાં સુધી પૃથ્વીના વાતાવરણમાં હોય, નીચલા લેયર્સમાં હોય, ત્યાં સુધી તે કોઈ પણ લેન્ડ પાર્ટ ઉપરથી, કોઈ પણ જમીનના ભાગ પરથી કે કોઈ પણ ભૂમિ ભાગ પરથી પસાર થવું જોઈએ નહીં. તે મહાસાગરો પરથી પસાર થવું જોઈએ. અને એટલા માટે જ્યારે આપણે મોટા લોન્ચીસ કરવા લાગ્યા તે વખતે આ જગ્યા જે છે તે સુટેબલ રહી નહીં. અને એટલા માટે આપણે હવે શિફ્ટ ક્યાં થયા? તો આપણે શિફ્ટ થયા સમવેર હિયર, આ જગ્યાએ. તો અહીંયા હવે જે સ્ટેશન છે તેનું નામ છે સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટા, SDSC/SHAR. એટલે હવે અહીંયાથી આજના દિવસમાં VSSC થી આપણે કોઈ રોકેટ લોન્ચ કરતા
નથી. આ જે જીએસએલવી પીએસએલવી ના જે કંઈ પણ લોન્ચ થાય છે તે બધા ક્યાંથી થાય છે? આ જગ્યાએથી એસડીએસસી એસએચએઆર માંથી, સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી થાય છે. તો શ્રીહરિકોટા ક્યાં આવેલું છે? આંધ્રપ્રદેશમાં આવેલું છે. એટલે આપણે હવે કેરળમાંથી ક્યાં શિફ્ટ થવું પડ્યું? આંધ્રપ્રદેશમાં. ઓબ્વિયસલી ઇક્વેટરથી તો દૂર ગયા આપણે, પણ કરીએ શું હવે? કેમ કે આપણે એ રીતે લોકેશન ચૂઝ કરવાનું હતું કે જેથી કોઈ પણ ભૂમિભાગ આવવો ન જોઈએ, ન ઇન્ડિયાનો કે ન બીજા કોઈનો. અને અહીંયા જોશો તો જુઓ, અંદમાન નિકોબાર આ જગ્યાએ છે, તો અંદમાન નિકોબાર ઉપરથી પણ પસાર થવું જોઈએ નહીં. અને એટલા માટે આપણે ચૂઝ કર્યું એસડીએસસી એસએચઆર, કે જેથી કોઈ પણ લોન્ચ થાય અને આ બાજુ જાય તો બે ઓફ બેંગોલ મળે. અને આમ પણ તમને ખબર હશે ને કે લોન્ચ કરીએ છીએ ત્યારે એક એક એન્જિન તૂટીને નીચે પડી જાય છે. યાદ છે આપણે લોન્ચ શીખવાડ્યો તો મેં ત્યારે કે સ્ટેજ 1 કમ્પ્લીટ થયું અને ફર્સ્ટ એન્જિન નીચે પડી ગયું, સ્ટેજ 2 કમ્પ્લીટ થયું અને સેકન્ડ એન્જિન નીચે પડી ગયું. અને એટલા માટે એ વસ્તુઓ ક્યાં પડવી જોઈએ? ઓશન્સ ઉપર. અને એટલા માટે આપણે એસડીએસસી એસએચઆર ચૂઝ ત્યારે કર્યું હતું. તો અહીંયાથી હવે વીએસએસસી માંથી જો રોકેટ લોન્ચીસ નથી થતા તો અહીંયાથી હવે શું થાય છે? હજી પણ આ સ્ટેશનને તો આપણે આપણી લોન્ચ સાઇટ માનીએ છીએ ને. તો અહીંયા એકચ્યુઅલી જે પણ આપણા રોકેટ્સ છે, પીએસએલવી છે, જીએસએલવી છે, એસએસએલવી છે, તો અથવા હજી કોઈ નવું રોકેટ આપણે બનાવવું છે, તો આ બધું કોઈ પણ નવા લોન્ચ વ્હીકલ્સ, નવા રોકેટ્સ એટલે કે પ્રક્ષેપણ યાનની ડિઝાઇનિંગ, ડેવલપમેન્ટ એટલે કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ અહીંયા થાય, ટેસ્ટિંગ અહીંયા થાય. એઝ વેલ એઝ આ જગ્યાએથી સાઉન્ડિંગ રોકેટ ઉડાવવામાં આવે છે. આજે પણ અહીંયાથી સાઉન્ડિંગ રોકેટ્સ નો લોન્ચ આપણે કરીએ છીએ. અને સાઉન્ડિંગ રોકેટ્સ એટલે શું? તો સાઉન્ડિંગ રોકેટ્સ એટલે એ પ્રકારના રોકેટ કે જે ઓર્બિટમાં જાય નહીં, એ બધા સબ ઓર્બિટલ લોન્ચીસ હોય. રોકેટની સાઇઝ પણ નાની હોય, એ ઉપર જાય અને પછી પાછા પડી જાય. અમુક દિવસ સુધી એ અવકાશમાં હોય અને પછી એનું કામ પતે એટલે નીચે આવે. આ બધા એક્સપેરિમેન્ટલ ટાઈપના રોકેટ્સ હોય. સપોઝ આપણે નવું લોન્ચ વ્હીકલ ડેવલપ કર્યું છે તો ડાયરેક્ટ લોન્ચ વ્હીકલ બનાવાય? હજારો રૂપિયાનો, કરોડો રૂપિયાનો ખર્ચો થાય. અને કરોડો રૂપિયાનો ખર્ચો ન કરવો હોય તો પહેલા આપણે નાની સાઇઝમાં એક રોકેટ બનાવીએ, અથવા નાની સાઇઝની એ ટેકનોલોજી એટલે કે એનું પ્રોટોટાઇપ બનાવીએ, વર્કિંગ મોડેલ એક નાનું બનાવીએ અને એને પછી અહીંયાથી ઉડાડીને જસ્ટ જોઈએ કે હા આપણી ટેકનોલોજી જે છે તે પ્રોપર છે કે નહીં. એટલે આ વસ્તુ એને કહેવાશે સાઉન્ડિંગ રોકેટ્સ. આ જે સાઉન્ડિંગ રોકેટ છે તે જસ્ટ ઓર્બિટમાં જશે, આ રીતે અર્થથી નીકળે, ઓર્બિટમાં જાય અને પછી પાછા આવે. તો આ રીતના આપણા સાઉન્ડિંગ રોકેટ હોય કે જે ઓર્બિટ સુધી પહોંચે નહીં, જેને આપણે સબ ઓર્બિટલ લોન્ચ કહીશું. તો સાઉન્ડિંગ રોકેટ અહીંયાથી ઉડાડવામાં આવે છે. તેમજ આપણે જે કંઈ પણ નવા લોન્ચ વ્હીકલ બનાવીએ, હમણાં એસએસએલવી આપણે નવું બનાવ્યું હતું જ્યારે 2023 પહેલા, તો એની ડેવલપમેન્ટ ક્યાં થયું હતું? વીએસએસસીમાં. અને ત્યાં રોકેટ્સને બનાવવામાં આવે છે. જ્યારે પણ આપણે લોન્ચ કરવો હોય અને નવા પીએસએલવી અને જીએસએલવી, તમને ખબર હશે કે પીએસએલવી અને જીએસએલવી એ રીયુઝેબલ રોકેટ્સ નથી. અને એટલા માટે એને દર લોન્ચ વખતે નવા બનાવવા પડે. તો અહીંયાથી બનાવવામાં આવે, ત્યાંથી એને શિફ્ટ કરવામાં આવશે એસડીએસસી એસએચએઆરમાં. ક્લિયર છે? હવે એસડીએસસી એસએચઆર પર કેમ ગયા તે તો આપણને ખબર પડી ગઈ. તો આ બે આપણા મેઇન રોકેટ લોન્ચિંગ સ્ટેશન્સ છે અથવા તો લોન્ચ સાઇટ્સ છે. હજી એક નવી એક લોન્ચ સાઇટ ઇસરોએ બનાવી છે, જે છે અહીંયા આ જગ્યાએ તમિલનાડુના કુલશેખરાપટ્ટનમમાં. આ જે લોન્ચ સાઇટ છે જે ડિસાઇડ કરી છે તે અત્યારે અંડર કન્સ્ટ્રક્શન છે. અને જ્યારે આ લોન્ચ સાઇટનું કામ પૂરું થશે અને ઇનોગ્રેટ થશે ત્યાર પછી અહીંયાથી એસએસએલવીના લોન્ચ કરવામાં આવશે. એટલે અહીંયાથી લોન્ચ એના કરીશું? એસએસએલવીના સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. યાદ કરો લાસ્ટ આપણે જોયું હતું. તો સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ જે છે એના લોન્ચીસ અહીંયાથી કરવામાં આવશે. એઝ વેલ એઝ સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલના જે પોલાર લોન્ચીસ છે કે જ્યારે આપણે પોલાર ઓર્બિટમાં જ્યારે કોઈ પણ ઉપગ્રહને મૂકવો હશે અને એસએસએલવીથી મૂકવો હશે તો તે વખતે આપણે કુલશેખરાપટ્ટનમમાંથી એને લોન્ચ કરીશું. તો હવે અહીંયા કેમ રાખ્યું? આપણી પાસે તો એક છે ને, 2 લોન્ચ પેડ વાળી સરસ એવી સાઇટ છે. તો આ જગ્યાએથી કેમ આપણે એસએસએલવીના લોન્ચ નહીં કરીએ? શા માટે એક નવી લોકેશન આપણે સિલેક્ટ કરવી પડી, એક નવી લોન્ચ સાઇટ સિલેક્ટ કરવી પડી? યસ, કુલશેખરાપટ્ટનમ જગાનું નામ છે, તમિલનાડુમાં આવેલી છે અને આને હજી સુધી કોઈ નામ નથી આપ્યું. જેમ આનું નામ છે ને વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર, આનું નામ છે સતીશ ધવન સ્પેસ સેન્ટર, બટ અહીંયા હજી સુધી એનું નામ નથી આપ્યું. મે બી જ્યારે બની જશે ત્યારે એને નામ આપવામાં આવશે. અત્યારે હાલમાં એને સ્પેસ પોર્ટ અથવા લોન્ચ પોર્ટ એવું કહેવામાં આવે છે કે ન્યૂ લોન્ચ પોર્ટ યા ન્યૂ સ્પેસ પોર્ટ એટ કુલશેખરાપટ્ટનમ.
હવે સૌથી પહેલા તો આપણે સમજવું પડશે કે લોન્ચ જ્યારે થાય છે, આપણે સતીશ ધવન સ્પેસ સેન્ટરથી જ્યારે લોન્ચ કરીએ છીએ તો કઈ રીતે કરીએ છીએ. સી, 2 લોન્ચ વ્હીકલ છે, એક છે GSLV અને બીજું છે PSLV. સો જ્યારે સતીશ ધવન સ્પેસ સેન્ટરથી અહીંયાથી આપણે લોન્ચ કરીશું તો આપણે GSLV નો જો લોન્ચ હોય તો GSLV ને આપણે ક્યાં મોકલવાનું છે, તો આપણે મોકલવાનું છે ઇક્વેટરની ફરતે અથવા તો ઇક્વેટરના થોડા પાસ મોકલવાનું છે આપણે. કેમ કે આપણે જીઓ સિન્ક્રનસ ઓર્બિટ અથવા જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં આપણે લોન્ચ કરવું છે લોન્ચ વ્હીકલને, એટલા માટે, એટલે સેટેલાઇટને ત્યાં લોન્ચ કરવી છે એટલા માટે. હવે થશે શું કે જ્યારે GSLV નો લોન્ચ થશે એટલે એ લોન્ચ આ રીતે જઈ અને પછી ઓર્બિટમાં આવશે. તમને ખ્યાલ જ છે કે આ રીતે જશે, લો અર્થ ઓર્બિટમાં એને છોડવામાં આવશે, પછી એને આગળ ધક્કો મારી અને આપણે જીઓ સિન્ક્રોનસ ઓર્બિટ અથવા જીઓ સ્ટેશનરી ઓર્બિટમાં મૂકીએ છીએ. એટલે એનો પાથ આપણે મેપમાં જોઈએ કે કેવો થશે, તો જ્યારે GSLV નો લોન્ચ થાય તો ડાયરેક્શન કેવી જોઈશે, ડાયરેક્શન જોઈશે સાઉથ એઝ વેલ એઝ ઈસ્ટવર્ડ, કેમ કે આપણે દક્ષિણ અથવા તો પૂર્વ દિશામાં આ રીતે એને ફેરવવાનું છે. અને એટલા માટે જ્યારે GSLV નો લોન્ચ કરીશું તો એ લોન્ચ આ રીતે થશે. તો આ GSLV નો લોન્ચ છે અને અહીંયા જુઓ કે કોઈ પણ જગ્યાએ વચ્ચે કોઈ ભૂમિભાગ આવતો નથી અને GSLV નો લોન્ચ એટલે અહીંયાથી પછી આમ જાય અને પછી એ ઓર્બિટ કરવા લાગશે. અને આમ જો હોય તો અહીંયાથી જ પછી એ આ રીતે ઓર્બિટ કરશે. ક્લિયર છે? તો GSLV માં કોઈ ઇશ્યુ નથી. પણ PSLV લોન્ચ જ્યારે થતો હોય તો PSLV નો લોન્ચ કેવી રીતના થશે, તો PSLV માં રોકેટને, જો PSLV માં એકચ્યુઅલી ડાયરેક્શન કેવી હોય પોલાર ઓર્બિટની, આવી હોવી જોઈએ, આવી કંઈ પણ કોઈ પણ દિશામાં હોઈ શકે છે, પણ ઇન શોર્ટ આપણે એને દક્ષિણ તરફ વાળવું પડે. ક્લિયર? તો એટલે થશે શું કે આપણે અહીંયા સતીશ ધવન સ્પેસ સેન્ટરથી જ્યારે લોન્ચ કરીશું તો એ આપણે એને દક્ષિણ બાજુ ધક્કો મારવો પડે, આપણે એને દક્ષિણ બાજુ નમાવવું પડે. PSLV ના લોન્ચમાં પ્રોબ્લેમ શું થતો હતો કે જ્યારે આપણે એને દક્ષિણ તરફ ટર્ન કરીશું તો આપણે દક્ષિણમાં જ એને લઈ જવાનું છે. તો તમે જુઓ કે જ્યારે અહીંયાથી એને દક્ષિણમાં લઈ જઈશું તો જોઈશું કે આપણે ભારતનો પણ પાર્ટ અમુક અને શ્રીલંકા ઉપરથી એ પાસ થશે અને આટલા ટાઈમમાં એ એટમોસ્ફિયરની બહાર, એટલે કે એટમોસ્ફિયરના લોવર લેયર્સની બહાર જઈ શકશે નહીં અને આ પ્રોહિબિટેડ છે. અને એટલા માટે જ્યારે PSLV નો લોન્ચ થતો તો આપણે શું કરવું પડતું હતું અથવા શું કરવું પડે છે આજે પણ, તો એ કરવું પડે છે. એટલે PSLV નો લોન્ચ જો પોલાર સેટેલાઇટ માટે હોય ત્યારે તો આપણે એવું કરવું પડે છે કે ફર્સ્ટ આને ઉડાવી અને આપણે ટર્ન કરવો પડે છે ઈસ્ટવર્ડ અને પછી આપણે વેસ્ટવર્ડ ટર્ન કરી અને પછી એને દક્ષિણમાં લઈ જઈ શકીએ છીએ. એટલે કે થાય છે શું કે ફર્સ્ટ આપણે પૂર્વ તરફ જવું પડે, ધેન આપણે પશ્ચિમ તરફ જવું પડે અને પછી આપણે એકચ્યુઅલી એને સાઉથ દિશામાં લઈ જઈ શકીએ. એટલે કે અહીંયાથી નીકળ્યું છે પૂર્વ તરફ, ધેન પશ્ચિમ તરફ અને પછી નીચેની તરફ. એટલે પહેલા આપણે પૂર્વ તરફ ટર્ન લેવો પડે, પછી પશ્ચિમ તરફ અને પછી નીચે તરફ. તો આ જે મેન્યુવર થયું આને કહેવાશે ડોગ લેગ મેન્યુવર. અને આ કોનું લોન્ચ છે? આ છે PSLV માટેનું ડોગ લેગ મેન્યુવર, આવું એને કહેવામાં આવશે. એટલે કે ફર્સ્ટ આપણે પૂર્વ તરફ વળીશું, પછી પશ્ચિમ તરફ અને પછી નીચે. મેન્યુવરનો મતલબ થશે કે દિશા બદલવી છે. અચ્છા, આને ડોગ લેગ મેન્યુવર કેમ કહેવાય છે? બીકોઝ જુઓ ફોટો, ડોગ્સના લેગ જેવું લાગે છે કંઈક આમ આવા વળેલા, અને એટલા માટે એને ડોગ લેગ મેન્યુવર કહેવાય. ગુજરાતીમાં પણ ડોગ લેગ મેન્યુવર્સ જ કહેવાશે. સો આ ડોગ લેગ મેન્યુવર આપણે દર PSLV ના લોન્ચમાં કરવું પડે છે. અને આમાં થાય છે શું કે આવું લાંબુ જવું પડે છે આ સીધા પાથની જગ્યાએ. તો લાંબુ જવા માટે આપણે ફ્યુઅલ વધારે વાપરવા પડે. અને જો PSLV માં જો વધારે વજનના ઉપગ્રહ આપણે મોકલતા હોઈએ તો એ જસ્ટિફાઈડ છે, પણ સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ માટે આ જસ્ટિફાઈડ થાય. આપણે જસ્ટ 500 કિલોગ્રામના ઉપગ્રહોને, 500 કિલોગ્રામની સેટેલાઇટ્સને મોકલવાની છે. એઝ વેલ એઝ અહીંયા આપણને ખબર છે કે SSLV એ 3 સ્ટેજ સોલિડ બુસ્ટર ધરાવે છે જસ્ટ, અને એટલે ડાયરેક્શન ચેન્જ કરવી આ રીતે એ થોડી મુશ્કેલ પડશે, ટ્રિકી પડશે કેટલી વખત. અને 3 સ્ટેજ છે ત્યાં સુધીમાં તો એ ઓર્બિટમાં પહોંચી જવું જોઈએ ને, પણ 500 કિલોમીટર સુધી. પણ અહીંયા શું થશે કે આપણે પહેલેથી જ લિક્વિડ પ્રોપેલન્ટ યુઝ કરવા પડે ને, એ બધું મુશ્કેલ છે. બીકોઝ SSLV એ સોલિડ સ્ટેજ વ્હીકલ છે, એનું જસ્ટ ટર્મિનલ સ્ટેજ પ્રવાહી હતું. અને એટલા માટે થશે શું કે SSLV ના લોન્ચ અહીંયાથી ઘણા ટ્રીકી પડે અને આપણે ફ્યુઅલ વધારે યુઝ કરવું પડે. તો મે બી એવું થાય કે 500 કિલોગ્રામથી પણ ઓછા વજનની સેટેલાઇટ આપણે લઈ જઈ શકીએ. અને એટલા માટે આપણે આ કુલશેખરાપટ્ટનમ આ જગ્યા ચૂઝ કરી છે, જેથી જ્યારે પણ લોન્ચ થશે તો અહીંયાથી આપણે સીધા
સાઉથમાં લોન્ચ કરી શકીએ. SSLV ને આપણે સીધા સાઉથવર્ડ મોકલી શકીએ. બીકોઝ આપણે પોલાર ઓર્બિટમાં લોન્ચ કરવાનું છે, તો SSLVમાં પોલાર ઓર્બિટ આ રીતે ફરશે. તો આ કુલશેખરાપટ્ટનમથી ફાયદો શું થયો આપણને? 2 બેનિફિટ છે અહીંયા. એક છે કે કુલશેખરાપટ્ટનમ ઇક્વેટરની પાસે છે, અને એટલે સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ SSLVને લોન્ચ કરવા માટે ગુરુત્વાકર્ષણ બળની અસર ઓછી થશે, એઝ વેલ એઝ અહીંયા કોઈ પણ ભૂમિભાગ આવતો નથી, એટલે આપણે સીધા સાઉથમાં કરી શકીશું. આપણે ડોગલેગ મેન્યુવરને અવોઇડ કરી શકીશું. તો ડોગલેગ મેન્યુવરને અવોઇડ કરવા માટે એઝ વેલ એઝ ઇક્વેટરથી પાસે જવા માટે આ બેસ્ટ પ્લેસ છે કુલશેખરાપટ્ટનમ, અને તેની પસંદગી આપણે કરી છે. હવે આ જે બધા જોયા VSSC, SDSC, SHAR અને ન્યૂ સ્પેસપોર્ટ એટ કુલશેખરાપટ્ટનમ, આ બધી ઇસરોની લોન્ચ સાઇટ્સ છે. હવે હજી એક લોન્ચ સાઇટ છે આપણા ભારતમાં, જેનું નામ છે અગ્નિકુલ લોન્ચ ફેસિલિટી. અને અગ્નિકુલ એટલે તમને ખબર પડી ગઈ હશે કે અગ્નિકુલ કોસ્મોસ પેલી ચેન્નાઈ બેઝ સ્પેસ ટેક સ્ટાર્ટઅપ હતી ને, આપણે લાસ્ટ ટાઈમ જોયું ને, જેને અગ્નિબાન લોન્ચ વ્હીકલ બનાવ્યું હતું, અગ્નિલેટ એન્જિન બનાવ્યું હતું. તો એ જે છે અગ્નિબાન અને અગ્નિલેટ બનાવનારી જે પ્રાઇવેટ કંપની છે, એણે જે એક પ્રાઇવેટ લોન્ચ ફેસિલિટી વિકસાવી છે. અને ક્યાં એનું લોકેશન છે? તો એનું લોકેશન આ SDSC SHAR માં જ છે. એટલે આપણે SDSC SHAR ના લોન્ચ પેડ 1 લોન્ચ પેડ 2 છે, એની સાથે જ અહીંયા અગ્નિકુલ લોન્ચ ફેસિલિટી આવેલી છે. તો અગ્નિકુલ લોન્ચ ફેસિલિટી ક્યાં? અગ્નિકુલ કંપનીએ, પ્રાઇવેટ કંપનીએ બનાવી. અને ક્યાં બનાવી? તો ઇસરોના આપણે સતીશ ધવન સ્પેસ સેન્ટર છે એના પ્રાંગણમાં જ બનાવી છે. આ લોન્ચ ફેસિલિટી એ ભારતની પ્રથમ ખાનગી કંપની એટલે કે પ્રાઇવેટ કંપની દ્વારા બનાવાયેલી લોન્ચ ફેસિલિટી છે, અથવા તો લોન્ચ સાઇટ છે. તો આ જે લોન્ચ સાઇટ છે, આ જે લોન્ચ ફેસિલિટી છે, એના 2 પાર્ટ છે. એક પાર્ટ છે અગ્નિકુલ લોન્ચ પેડ, અને બીજું છે અગ્નિકુલ મિશન કંટ્રોલ સેન્ટર. એટલે 2 પાર્ટ છે અહીંયા. એક છે અગ્નિકુલ લોન્ચ પેડ અને બીજું છે અગ્નિકુલ મિશન કંટ્રોલ સેન્ટર. લોન્ચ પેડ તો મતલબ ખબર પડી ગઈ તમને કે જ્યાંથી રોકેટ ઉડશે. અને વોટ ઇઝ મિશન કંટ્રોલ સેન્ટર? તો યાદ કરો કે જ્યારે પણ હું કોઈ પણ લોન્ચ વિશે વાત કરતી હતી તો એવું કહેતી હતી ને કે ગ્રાઉન્ડ સ્ટેશનથી આપણે એનો પાથ ચેન્જ કરી શકીએ, ગ્રાઉન્ડ સ્ટેશનથી આપણે કંટ્રોલ કરી શકીએ. તો બસ આ જે લોન્ચ છે તેને કંટ્રોલ કરવા માટે એઝ વેલ એઝ જે સેટેલાઇટ લોન્ચ થઈ છે એ પણ તો કંઈક કોમ્યુનિકેશન કરે છે ગ્રાઉન્ડ સ્ટેશન સાથે. આપણે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ જોઈ હતી તો એવું કહેતા હતા ને કે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ ફોટા મોકલશે, તો ક્યાં મોકલશે? કોણ ઝીલશે એ ફોટાને? ઉપરથી આમ ફેંકશે તો નહીં, ભભરાવશે તો નહીં, વરસાદ તો નહીં પાડે? એકચ્યુઅલી એ ફોટા ઇલેક્ટ્રોનિકલી જાય, અને એ ફોટા ક્યાં જશે? આવા મિશન કંટ્રોલ સેન્ટરમાં. યસ, VSSC અને SDSC SHAR ની વાત કરીએ તો ત્યાં પણ આવા મિશન કંટ્રોલ સેન્ટર હોય. તમે મંગલયાન મૂવી જોયું હોય તો એમાં તમે જોજો કે એક જગ્યા છે કે જ્યાં પેલું મિશન જે છે, આપણે વિદ્યા બાલન અને એ લોકો જે જગ્યાએ બેઠા હતા, આખી જે ટીમ હતી, અને એ જગ્યાએ એ લોકો શું કરશે? કમ્પ્યુટરની સામે બેઠા હતા, અને એક મોટી સ્ક્રીન હતી કે જ્યાં જ્યારે મંગળયાન પહોંચી ગયું અને જે ફોટા મોકલ્યા તે આપણને મળ્યા હતા. સો ઇવન તમે જો ચંદ્રયાન 2 કે ચંદ્રયાન 3 નો લોન્ચ જોયો હશે તો તે વખતે પણ તમે જોયું હશે કે કમ્પ્યુટરવાળી એક લેબ જેવું હોય, અને જ્યાં ઘણા બધા લોકો બેઠા હોય અને એ લોકો કંઈક ને કંઈક કમ્પ્યુટરની અંદર કામ કરતા હોય. તો આને કહેવાય મિશન કંટ્રોલ સેન્ટર. કમ્પ્યુટર્સથી આ બધી વસ્તુનો કંટ્રોલ અહીંયા થતો હોય છે. તો આવું મિશન કંટ્રોલ સેન્ટર પણ અહીંયા છે, લોન્ચ પેડ પણ અહીંયા છે. તો આજે અગ્નિકુલ કંપનીએ શા માટે સતીશ ધવન સ્પેસ સેન્ટરમાં આવું બનાવ્યું હશે? બીકોઝ ભારતમાં અત્યારે સ્પેસ ટેક સેક્ટરમાં પ્રાઇવેટ સેક્ટર પાર્ટિસિપેશનને ઘણું એન્કરેજ કરવામાં આવી રહ્યું છે, અને પ્રાઇવેટ કંપનીઝને એન્કરેજ કરવામાં આવી રહી છે કે જે સ્પેસ ટેકનોલોજી રિલેટેડ કંઈ પણ વસ્તુ વિકસાવે. અને એટલા માટે SDSC SHARમાં જ આ ફેસિલિટી, લોન્ચ ફેસિલિટી બનાવવા માટે ઇસરોએ આ કંપનીને ઘણું હેન્ડ હોલ્ડિંગ આપ્યું. એનો મતલબ થશે કે ઘણો સપોર્ટ કર્યો છે. ઇવન એવું કહેવાય છે કે 1-2 વર્ષ સુધી આ જે મિશન કંટ્રોલ સેન્ટર જે છે, ઇવન અગ્નિકુલ લોન્ચ ફેસિલિટીના જેટલા લોકો છે એ બધાને ઇસરો મદદ કરશે. 1-2 વર્ષ સુધી એ લોકોને ટ્રેનિંગ આપશે, એ લોકોને મદદ કરશે, અને પછી આ જે પ્રાઇવેટ લોન્ચ ફેસિલિટી છે તે પોતાની રીતે ઓપરેટ થશે. ક્લિયર છે? તો આ બધા જ જે છે તે બધા આપણા લોન્ચ સાઇટ્સ છે. 4 થઈ: VSSC, SDSC SHAR, કુલશેખરાપટ્ટનમ વાળી SSLV વાળી, અને અગ્નિકુલ લોન્ચ ફેસિલિટી. તો આજે આટલું લોન્ચ સાઇટ્સમાં આટલું જ હતું. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજું થોડુંક સ્પેસનું બેઝિક્સ કરી લઈશું. આપણે જ્યારે સિલેબસ જોયો હતો ત્યારે આપણે જોયું હતું ઇસરો અને અન્ય સંસ્થાઓ તેની
સિદ્ધિઓ અને કાર્યો. તો આ વસ્તુ પણ આપણે જોવી પડે, બીકોઝ જીપીએસસી એ કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકે છે અને જો સિલેબસમાં આપેલું હોય તો ત્યાંથી ક્વેશ્ચન આવી શકે છે. એટલે અમુક બીજી સંસ્થાઓ જે છે કે જે સ્પેસ સેક્ટરમાં કામ કરી રહી છે એ સંસ્થાઓ વિશે આપણે જાણવું પડે, જેમ કે અંતરિક્ષ કોર્પોરેશન છે, ઇનસ્પેસ છે. તો આ બધી સંસ્થાઓ વિશે આપણે જોઈશું. તેમજ અત્યાર સુધીમાં ઈસરોની જે બિગ અચીવમેન્ટ્સ છે એટલે કે મોટી સિદ્ધિઓ છે તેના વિશે પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું, અને ત્યારે આપણે સ્પેસ ટેકનોલોજીના બેઝિક્સ જે છે તે પૂરા થશે. તમને જો મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઈક અને શેર કરો, અને જો હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો યસ, સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ. આજ માટે આટલું. બાય.